નાના છોકરાઓ ગર્લ્સ એન્ડ બોયઝ ડાન્સ શો કરે છે. કેવા ગાનો પર? ભેગે હોઠ તેરે, શીલા કી જવાની. તમે કદી એ વિચાર્યું છે કે આપણે એમને કયા કલ્ચરમાં એનું એક્સપોઝર આપી રહ્યા છે સચ અ યંગ એજ? રેમ્પ વોક કરશે, આપણે એમ નાના નાના સ્કર્ટ્સ પહેરાવીશું, મેકઅપ લગાડીશું અને વી વિલ ઇન ચેરિંગ અવર ચાઇલ્ડ કે વાહ બેટી તું કેટલી સરસ લાગે છે. જ્યારે એ જ છોકરી કોલેજમાં જઈને એ જ ડ્રેસ પહેરીને જ્યારે વોક કરશે ત્યારે તમે જ વાલી એ જ બોલીએ છીએ આપણે કે જો જમાનાનો રંગ છે. પણ આપણે કદી એ વખતે વિચાર્યું કે સમવેર ડાઉન ધ લાઇન વી આર ધ વન હુ ઇન્સ્ટિગેટેડ ધીસ બિહેવિયર ઇન અવર ચાઇલ્ડ. આજે પેરેન્ટ્સ જોડે ટાઈમ નથી છોકરાઓને આપવા માટે. ફાધર મધર બંને પોતપોતાની લાઈફના ચેલેન્જીસમાં બિઝી છે. આજે જમાનો બદલાઈ ગયો છે. આજે મા બાપ બંને જોબ કરે છે. સો વેર ઇઝ ધ ટાઈમ ટુ એજ્યુકેટ? સંસ્કારની વાત કરીએ આપણે. સંસ્કાર કોણ આપે છે? પહેલાં આપણા દાદા દાદી હતા જે આ સંસ્કારનું કામ હેન્ડલ કરતા હતા. આજે એ પણ આપણી જોડે નથી. આપણે ગામમાંથી શિફ્ટ થાય છે શહેરોમાં. આપણી જે મધર સિટી હતી એ છોડીને આપણે અલગ અલગ સિટીઝમાં આજે સેટલ થયા છે. દેટ્સ અ રિયાલિટી. સો હુ ઇઝ ટેકિંગ કેર ઓફ વેલ્યુઝ? આજની સ્કૂલોની વાત કરીએ તો આ બધી વસ્તુ, આ બધી નાની નાની વસ્તુઓ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. એઝ અ પેરેન્ટ્સ વી આર નોટ આસ્કિંગ રાઇટ ક્વેશ્ચન્સ ટુ સ્કૂલ. એક નાનું એક્ઝામ્પલ આપું. જ્યારે અમે લોકો રિસર્ચ કરી રહ્યા હતા એજ્યુકેશન સેક્ટર ઉપર કે વોટ ઇઝ એજ્યુકેશન સેક્ટર, શું બદલાવ આવી રહ્યો છે, હાઉ વી કેન બ્રિંગ અ ચેન્જ વિચ ઇઝ રિક્વાયર્ડ. આ જ વિચારથી ચિરપાલ ગ્રુપ who has started this institute known as Shanti Education Initiative. Under that, we are running Shanti Asiatic School. What we have discovered is very simple thing. Every school is saying that every child is unique. બધા એવું જ કહે છે કે દરેક ચાઇલ્ડ યુનિક છે. બધાની શીખવાની પદ્ધતિ અલગ અલગ છે. આપણે તારે ઝમીન પર એક મૂવી આવ્યું હતું, મિત્રો તમને યાદ હોય તો થોડા ટાઈમ પહેલાં. એ તારે ઝમીનમાં આ જ વસ્તુ શોકેસ કરી હતી કે દરેક છોકરામાં શીખવાની પદ્ધતિ અલગ અલગ છે. ચાઇલ્ડ સાયકોલોજી. કઈ સ્કૂલ આજે એ નાની નાની વસ્તુ પર ધ્યાન આપે છે? બહુ ઓછી સ્કૂલો છે. યસ, દેર આર સ્કૂલ્સ, પણ બહુ ઓછી છે. નાઉ ધીસ સ્કૂલ્સ ઇઝ એમની રિક્વાયરમેન્ટ ઇન્ક્રીઝ થઈ રહી છે. જેમ જેમ પેરેન્ટ્સોને ખબર પડે છે કે આજે હું મારા છોકરાને સ્કૂલમાં મૂકું છું, એન્ડ ઓફ ધ યર જ્યારે રિઝલ્ટ આવે છે, મેથ્સમાં ફેલ થાય છે, તો ટીચર મને બોલાવીને કહે છે કે એઝ અ વાલી તમે શું ધ્યાન આપ્યું? બટ કદી એઝ અ વાલી આપણે એમને એ સવાલ પૂછીએ છીએ કે તમે એક વર્ષ મારા છોકરા કે છોકરીને તમે મેથ્સ ભણાવ્યું, તો હાઉ કેન હી ઓર શી ફેલ? આપણે નથી પૂછતા એ સવાલ. વેન અ ટીચર કમ્સ ટુ યુ એન્ડ સે કે તમારી બેટી સાયન્સમાં વીક છે, આલ ટેક ધેમ, તમે ટેન્શન ના કરો, 4 થી 6 મારી ઘરે મોકલો, આલ મેક શ્યોર દેટ શી વિલ લર્ન ધ સાયન્સ. આપણે એ વખતે પણ સવાલ નથી પૂછતા એ ટીચરને કે તમે 4 કલાક જો સ્કૂલમાં નથી ભણાવી શકતા તો 2 કલાક ઘરે કઈ રીતે ભણાવશો? વી ડોન્ટ આસ્ક ધ ક્વેશ્ચન ટુ ધ પ્રિન્સિપલ સે કે તમારો ટીચર જો 2 કલાકમાં સાયન્સ ભણાવે છે, હું સ્કૂલમાં શું કરવા મોકલું? વાય શુડ આઈ પે યુ એન્ડ પે દેટ ટ્યુશન ક્લાસ ઓલ્સો? સો વિદ્યાર્થી મિત્રો, આજનો વાલી જાગૃત થઈ રહ્યો છે. સરકાર પણ આ ટ્યુશનની બાબત લઈને બહુ આગળ પડતા પ્રયાસો એમને ચાલુ કર્યા છે. એ તમે બધા એક્સપિરિયન્સ કર્યા પણ હશે. આજે એઝ એન ઇન્સ્ટિટ્યૂટ of an education provider, it is my responsibility to make sure the learning happens in my school. હવે આ રીતની સ્કૂલોની demand is increasing. If you talk about what is the future of creative education, is quality education, holistic development.
હવે હોલિસ્ટિક ડેવલપમેન્ટની તમને વાત કરું, વિચ ટોક્સ અબાઉટ લર્નિંગ ફ્રોમ ઓલ ધ નોટ ઓનલી ધ book but from every aspect, which your body, your soul, your thinking patterns, તમે decisions કઈ રીતે લો છો, how to think, all this matters. Then we have interpersonal and multiple intelligence, કે ખાલી છોકરાને સ્કૂલમાં માટે આપણે 2+2 4 ભણવા માટે નથી મોકલતા, but we are also sending them to school to learn how to face challenges, how to learn to do gardening yourself, plumbing, basic electric work. એનો મતલબ એ નથી કે સ્કૂલમાં અમે તમને પ્લમ્બર બનાવવા માટે બોલાવીએ છીએ, પણ એનો મતલબ એ છે કે એ સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ પર્સન હુ ઇઝ કેપેબલ ઓફ ફેસિંગ every situation of their life, who is capable of surviving in any situation, which is a purpose of an education. આપણે મહાભારત જોયું તો મહાભારતમાં વાલ્મીકી હતા જે બધાને લઈ જાય છે, પાંડવોને કૌરવોને જ્ઞાન આપે છે, નોલેજ આપે છે, પ્રિપેરિંગ ધેમ ફોર ધ વર્સ્ટ સિચ્યુએશન. આજે પણ એજ્યુકેશનનો એ જ પર્પઝ છે. We are all talking about careers, we are all talking about doctors, scientists, now we are talking about managers. હવે આ ડોક્ટર, સાયન્ટિસ્ટ, મેનેજર ક્યાંથી આવે છે? What is the first step? If you want to be a doctor, you need to be lucky enough to have a good teacher. Am I right or wrong? બધા આજે દરેક વ્યક્તિ એક સારા ટીચરની તલાશમાં છે કે જેનાથી એનું સપનું એ પૂરું કરી શકે છે. So role of a teacher is very important in everybody's life. As a teacher, શું આપણને એ વસ્તુનો ખ્યાલ છે? આજે નાનું છોકરું, તમે કોઈ પણ ટોય, કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુ તમે ખરીદીને આપશો, વિધિન 10 મિનિટ્સ એ છોકરું તમને કહેશે કે આની અંદર કઈ કઈ વસ્તુઓ છે, કઈ કઈ ફેસિલિટીઝ છે. સિમ્પલ એક્ઝામ્પલ, મોબાઈલ ફોન. અગર આપણે એક મોબાઈલ બાય કરશું તો સૌથી પહેલાં મેન્યુઅલ ઓપન કરશું, મેન્યુઅલ આખી વાંચીશું, મેન્યુઅલ વાંચ્યા પછી મોબાઈલ ઓન કરશું અને એનો યુઝ કરશું. પણ તમારો છોકરો 15 મિનિટમાં એ બધું કહી દેશે જે મેન્યુઅલમાં લખ્યું છે. હાઉ? એ કઈ રીતે શીખ્યો? That is the change which is demanded by an education sector. કે લર્નિંગ મેથડ્સ ચેન્જ થઈ છે. આજના છોકરાઓ એડવાન્સ છે. વી ટોકિંગ અબાઉટ 21st સેન્ચુરી લર્નિંગ. શું આજની આપની સ્કૂલો આ પદ્ધતિથી, આ રિસોર્સિસથી ઇક્વિપ છે? We all have seen the school around us. The number of good schools are still less, and slowly, steadily, increase થવાના છે. Like big companies like Tata, Birlas, બધા લોકો એજ્યુકેશન સેક્ટરમાં ધીરે ધીરે they are entering. તમને શું લાગે છે, when a big giant corporates enters into an education, they will follow the same system? No, they will execute all the changes which is required. And when they execute, what is the most important thing? Is teaching. They need a good teacher, a responsible teacher, an educated teacher, and a professional teacher who believes into learning. As a teacher, you also need to learn along with sharing the learning with your students. So મિત્રો, આજના જમાનામાં ટીચરની જેટલી ડિમાન્ડ છે, મારા ખ્યાલથી બીજા કોઈ પણ સેક્ટરમાં એટલી ડિમાન્ડ નહીં હોય. ટીચર્સ, વન મોર એડવાન્ટેજ ઓફ બિંગ અ ટીચર, જે સૌથી સરસ છે, જે મને બહુ ગમે છે, ઇઝ અ રિસ્પેક્ટ. આજે કઈ કયો હોદ્દો કે કઈ પ્રોફાઇલ તમને એટલી રિસ્પેક્ટ આપી શકે જેટલું ટીચરને રિસ્પેક્ટ મળે? એઝ અ પેરેન્ટ્સ હું શું શીખવાડું મારા છોકરાને કે બેટા ટીચરના પગે લાગવાનું, એમના આશીર્વાદ લેવાના. And when that child grows and achieves something in his life, we'll also go back to our teacher and we thank them. That is what is a true achievement of life, by making different in somebody else's life.
It is not always about, earning more and more money. It is about changing life, making a difference in a community. This is the only sector, this is the only field can help you to achieve that. Now the good news is that if we talk about money, it's also there. Private sector is increasing. And private sector in આપણે વાત કરીએ તો their paying scale is much higher than what is happening in the government owned schools. But nowadays government also have revised their salary scales, so they are also matching, or in such certain level they are paying more than what private sector is paying. So મિત્રો, જે લોકોને લાઈફમાં મની એઝ એન અચીવમેન્ટ કેલ્ક્યુલેટ કરે છે, એમના માટે પણ આ ફિલ્ડમાં બહુ બધું છે. જે લોકો who talks about change, who talks about making different in life, they can also satisfy their needs. So this is the only sector can give you both. And a smile on a child face. Every day તમે સ્કૂલમાં જાઓ, છોકરો સ્કૂલમાં આવે છે and he's smiling at you. Just imagine that feeling. That's great. Tamara, whatever problems you might have, everything will be vanished. This is the only field which can give you this kind of power, or can help you to be happy and smile every day when you go home or when you go to work. So why not? આપણે કેમ એજ્યુકેશન ફિલ્ડને થોડું સિરિયસલી નથી લેતા? Why we still consider to be a teacher is the last option? મિત્રો, આજે એજ્યુકેશનમાં જે મેં તમને વાત કરી, 1 million schools આપણા ભારતમાં છે, અને દરેક સ્કૂલમાં there is more than 40 to 50 people or even 100 peoples or 150 peoples, depend upon the size of a school is working. Numbers તમે calculate કરો. The opportunity is vast. I'm only talking about KOTL. આજે હું ખાલી સ્કૂલ એજ્યુકેશનની વાત કરું છું. મેં ગ્રેજ્યુએશન એન્ડ માસ્ટર્સ હજી ટચ નથી કર્યા. So that tells you the opportunities. Now this is a synopsis of what is a modern school look like. It's joyful environment. There is a sports. There is a multi-intelligence which we talk about. Intrapersonal intelligence. There are schools, like us, Shanti Aesthetic School, who talk about personality development in a school level. તમે બધા વિચારતો હશો કેમ? પર્સનાલિટી ડેવલપમેન્ટ સ્કૂલમાં એ તો કોલેજ પછી કરવાની હોય ને. પણ મિત્રો, તમે ભૂલો છો, આપણે જ્યારે નાના હોઈએ છીએ, that is the time where we can change ourselves. આપણે કહેવત છે ગુજરાતીમાં, વૃક્ષ નાનું હોય તો આપણે એને ઈચ્છે એવો શેપ આપી શકીએ છીએ. જ્યારે મોટું થઈ જાય પછી ખાલીને આપણે કાપી શકીએ છીએ. આપનામાંથી કેટલા એવા લોકો હશે કે જેમને પર્સનાલિટી છે કે ઇંગ્લિશ છે, આ બધુંને કોશિશ કરી હશે આફ્ટર ગ્રેજ્યુએશન ઓર ડ્યુરિંગ ધ માસ્ટર્સ ઓર આફ્ટર સ્કૂલિંગ. રિઝલ્ટ્સ તમને ખબર છે, નોટ મોર દેન 5% એબલ ટુ ચેન્જ ધેમસેલ્ફ. સો વોટ કેન વી ડુ to prevent this kind of fears entering in our minds? The only stage where we can address this issue is school, which we are focusing. હવે જ્યારે આપણે આ પર્સનાલિટી ડેવલપમેન્ટની વાત કરીએ છીએ તો એ કોણ શીખવાડશે? A teacher? Yes. There is a need, a very high need of a good quality teachers. Now we talk about stage fears. આજે આપણા દેશમાં નોલેજ વાઇઝ આપણે બધા કેપેબલ છીએ, ટેકનિકલ નોલેજ આપણા બધામાં છે, બટ વેન ઇટ કમ્સ ટુ પ્રેઝન્ટિંગ ઇટ, there are very few able to do it successfully. It is not impossible or it is not difficult, it is very simple. You just need to remove that fear. But as we grow, the fear also grows along with us. So the best place to handle the fear is while you are in school, early child education, which will be known as preschools or junior KG, first standard. This is where we can bring that change, what we're talking about.
Now if you see value based education, again it's in need. મેં તમને સંસ્કારની વાત કરી કે સંસ્કારનું કોણ ધ્યાન રાખે છે. So there are schools are focusing on to value based education nowadays. We talks about family spirit, holistic education, caring community. Caring community ને તમને એક્ઝામ્પલ આપું. So if you want to teach a child, okay, બધા વ્યક્તિ સમાન છે, ઊંચ નીચ, જાત પાત, કલર, વ્હાઇટ, બ્લેક, આ બધાનો ભેદભાવ તમારે આગળ છોકરાઓને શીખવાડો છે. હાઉ કેન યુ ડુ દેટ? તમે એને લેક્ચર આપશો તો નહીં સમજાય. there has to be an experience which they need to undergo. So આજની modern schools talks about that only, and exposure and experience. There are schools, just give an example again of my school. We invite blind kids to play cricket with our kids. હવે તમે વિચારતા હશો શાના માટે? આની પાસે સિમ્પલ લર્નિંગ છે. વી લાઈક ટુ ટીચ અવર સ્ટુડન્ટ્સ કે લાઈફમાં આપણને બધું નથી મળતું જે આપણે જોઈએ છીએ, જે આપણે ડિમાન્ડ કરીએ છીએ. એવરીથિંગ ઇઝ નોટ ઇન અવર કંટ્રોલ. પણ જ્યારે આપણી સાથે કંઈક વસ્તુ ખરાબ થાય તો હાઉ ડુ વી ફેસ અવર લાઈફ, હાઉ ડુ વી ફેસ ધ ચેલેન્જીસ, ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ટુ લર્ન. જસ્ટ ફોર દેટ, જ્યારે મારી સ્કૂલના છોકરાઓ એક બ્લાઇન્ડ કિડને ક્રિકેટ રમતા જુએ છે, દે ગેટ અમેઝ કે યાર હું તો મારી જોડે આંખો છે, આઈ હેવ એવરીથિંગ ફિઝિકલી વોટ એવર રિક્વાયર્ડ, સ્ટીલ આઈ કાન્ટ પ્લે good cricket as he is doing it. That's the only one thing which we like our child to experience, કે whenever we face a downside or આપણે કશું ખોઈ દઈએ છીએ, so rather than focusing or crying કે મારું ખોવાઈ ગયું, હવે હું આ કેપેબલ નથી, we should always focus on what I have, how I can make it better. મારી જોડે જે સ્કિલ્સ છે હું એ જ સ્કિલ્સને કઈ રીતે વધારે સ્ટ્રોંગ બનાવી શકું છું. હવે આ વસ્તુ મારે શીખવાડવી હોય કે ચાઇલ્ડને, ધ ઓનલી વે આઈ કેન ટીચ ધેમ ઇઝ થ્રુ એન એક્સપિરિયન્સ. દેટ્સ વોટ વી ડુ એટ અવર સ્કૂલ. એન્ડ ફોર ધીસ અગેન વોટ યુ નીડ અ ટીચર હુ હેવ ધીસ ઇમોશનલ સેન્સ, who can convert this experience into a learning. So days are gone where the teachers was only talking about subjects. We are beyond